નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે વિવેક ખારવા અને આજે આપણે ધોરણ 7માં વિષય વિજ્ઞાનમાં આપણું પ્રકરણ નંબર 15 પ્રકાશ એનું લેક્ચર નંબર 2 લેવા જઈ રહ્યા છીએ. તો મિત્રો, તમને અમારા બોર્ડ ઉપર અગત્યના મુદ્દા દેખાતા હશે, તે તમે ધ્યાન આપજો. તેમજ તમે તમારી ટેક્સ્ટ બુક પણ સાથે લઈ શકો છો, પણ હું આજે તમને ટેક્સ્ટ બુકમાંથી ભણાવવાનો નથી. મતલબ કે હું મારી રીતે તમારી ટેક્સ્ટ બુકમાંથી જે મુદ્દા અમુક સિલેક્ટ કર્યા છે, જે મેન છે અને જે પ્રશ્નો જવાબ ખાલી જગ્યામાં પૂછાતા છે, એ મુદ્દા હું તમને શોર્ટમાં સમજાવી દઈશ. તો મિત્રો, આપણે વિડીયો આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરીએ તો પહેલાં તમે સબસ્ક્રાઈબ કરી લો, તેમજ આ વિડીયોને તમે લાઇક કરી લો, પછી આપણે વિડીયો આગળ વધારીએ. તો મિત્રો, આઈ હોપ કે તમે અમારી ચેનલને લાઇક અને અમારા વિડીયોને લાઇક અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી હશે. તો હવે આપણે આગળ વધીએ. તો મિત્રો, વાંચો બોર્ડ પર શું લખ્યું છે કે જે પ્રતિબિંબને પડદા પર મેળવી શકાય છે તેને વાસ્તવિક એટલે કે સાચું પ્રતિબિંબ કહે છે. કે જે પ્રતિબિંબ આપણે પડદા પર મેળવી શકીએ છીએ, ટોર્ચ વડે કે પ્રકાશ વડે, ગમે તે રીતે આપણે પ્રતિબિંબને આપણે મેળવી શકીએ પડદા પર કે ગમે તે કઈ વસ્તુ પર, તો તેને વાસ્તવિક પ્રતિબિંબ કહે છે. કારણ કે એ પ્રતિબિંબ આપણે જોઈ શકીએ છીએ, કારણ કે કશી જગ્યાએ મેળવતો હશે તો આપણે ઓબ્વિયસલી જોઈ શકીએ છીએ, એટલે એને વાસ્તવિક એટલે કે સાચું પ્રતિબિંબ કહે છે. અને બીજું છે જે પ્રતિબિંબને પડદા પર મેળવી શકાતું નથી તેને આભાસી પ્રતિબિંબ કહે છે. કારણ કે જો આપણને કશું પ્રતિબિંબ પડદા પર કે કોઈ વસ્તુ પર મેળવી જ નહીં શકાતું હોય તો આપણે એને જોઈ પણ નહીં શકવાના, અને જોઈ નહીં શકીએ એટલે એને શું થયો કહેવાય? આભાસ થયો કહેવાય. આપણને વિચાર થાય કે આ વસ્તુ અહીં હોઈ શકે છે, પણ તે આપણે જોઈ નથી શકાતું, એને આપણે શું કહીએ છીએ કે આભાસી પ્રતિબિંબ કહે છે. હવે આપણે જોઈએ કે વળાંકવાળા અરીસાને ગોળીય અરીસો કહે છે. વળાંકવાળા જે પણ અરીસા જેટલા તમે જોયા હશે અત્યાર સુધી, એને ગોળીય અરીસા કહેવાય. તો એ ગોળીય અરીસાના આમ તો ઘણા પ્રકારો હોઈ શકે છે, પરંતુ આપણે કોર્સમાં 2 પ્રકાર ભણવાના છે. પહેલું છે અંતર્ગોળ અરીસો અને બીજું બહિર્ગોળ અરીસો. તો મિત્રો, અંતર્ગોળ અરીસો કોને કહેવાય અને બહિર્ગોળ અરીસો કોને કહેવાય તે હું તમને મૌખિક સમજાવું છું, તો તમે ધ્યાન આપજો. તેમાં તમે તમારી ટેક્સ્ટ બુકમાં આ મુદ્દા મળી જશે, તે મુદ્દા તમે ટીક કરી અને લખીને વાંચીને મોઢે કરી દેજો. તો મિત્રો સાંભળો કે ગોળીય અરીસાની અંતર્ગોળ સપાટી પરાવર્તક હોય તો તેને અંતર્ગોળ અરીસો કહે છે. મિત્રો, અહીં નીચે અંતર્ગોળ અરીસાની બાજુમાં જે આકૃતિ દોરી છે નાની, એમાં તમે સમજી શકો છો. અને બીજું છે કે ગોળીય અરીસાની બહિર્ગોળ સપાટી પરાવર્તક હોય તો તેને બહિર્ગોળ અરીસો કહે છે. મિત્રો, એકદમ સિમ્પલ ટૂંકનો વ્યાખ્યા છે, તમે યાદ રાખી શકો છો. તો આ વ્યાખ્યા યાદ રાખજો, આમાં MCQ કે કશું પણ તમને પૂછાઈ શકે છે. હવે મિત્રો, વાંચીએ આગળ. અંતર્ગોળ અરીસા વડે મળતું પ્રતિબિંબ કેવું હોય છે? સાચું એટલે વાસ્તવિક હોય છે. મતલબ કે અંતર્ગોળ વડે જે પણ પ્રતિબિંબ મળશે આપણને, એ બધું કેવું પહેલા ઉપર મુદ્દો લખ્યો છે વાસ્તવિક પ્રતિબિંબ એવું મળશે. જ્યારે બહિર્ગોળ અરીસા વડે મળતું પ્રતિબિંબ આભાસી અને ચત્તુ હશે. તો મિત્રો, હવે આપણે જોઈએ લેન્સ વિશે. તો લેન્સ કેટલા પ્રકારના હોય છે? લેન્સ પણ જેવી રીતે અરીસા 2 પ્રકારના હોય છે, તેવી રીતે પણ લેન્સ પણ 2 પ્રકારના હોય છે, અંતર્ગોળ લેન્સ અને બહિર્ગોળ લેન્સ. જે લેન્સની કિનારી કરતા વચ્ચેના ભાગમાં પાતળાઈ જણાય તેને અંતર્ગોળ લેન્સ કહે છે, અને જે લેન્સની કિનારીના ભાગ કરતા વચ્ચેના ભાગમાં જાડાઈ જણાય તેને બહિર્ગોળ લેન્સ કહે છે. મિત્રો, આ 2 તમને પૂછાઈ શકે છે, તમે આ 2 પણ યાદ રાખો. તમે લેન્સ જોયા હશે, જેમ કે તમે બિલોવી કાળજી જોયો હશે, એ બધાને આપણે શું કહીશું? લેન્સ કહીશું. તેમજ આંખ માટે પણ આપણે લેન્સનો ઉપયોગ કરતા હોઈએ છીએ, તમે સાંભળ્યું હશે ઘરમાં. હવે વાંચીએ આગળ. અંતર્ગોળ લેન્સ તેના પર આપવા થતા પ્રકાશનું અપસરણ એટલે કે બહાર તરફ વળવું. અપસરણ એટલે બહાર તરફ, તેને અપસારી લેન્સ પણ કહે છે. આપણે અંતર્ગોળને અપસારી કહીશું. અને બહિર્ગોળ લેન્સ તેના પર આપવા થતું પ્રકાશનું અભિસરણ કરે છે. અભિસરણ મતલબ અંદર તરફ વળવું, તો તેને આપણે અભિસરણ લેન્સ કહીશું. જો મિત્રો, યાદ રાખજો, અંતર્ગોળ લેન્સ એટલે અપસારી, બહિર્ગોળ લેન્સ એટલે અભિસારી. અભિસારી એટલે અંદર તરફ વળવું અને અપસારી એટલે બહાર તરફ વળવું. તો આઈ હોપ કે મને આપણને યાદ રહી ગયું હશે. થોડું તમે વાંચશો ને તો તમને વધારે યાદ રહેશે, તો વાંચી લેજો. હવે આપણે આગળ જોઈએ કે અંતર્ગોળ લેન્સ હંમેશા ચત્તુ, આભાસી અને વસ્તુના પરિમાણ કરતા નાનું પ્રતિબિંબ રચે છે. મિત્રો, આપણને ખાલી જગ્યા બધા ગમે વસ્તુમાં પૂછાઈ શકે છે કે અંતર્ગોળ લેન્સ વડે કેવું પ્રતિબિંબ રચાય છે? તો અંતર્ગોળ લેન્સ વડે ચત્તુ, આભાસી અને વસ્તુના પરિમાણ કરતા નાનું રચાય છે. મતલબ કે તમારી કોઈ વસ્તુ મોટી હશે તો એ વસ્તુ કરતા નાનું પ્રતિબિંબ દેખાશે. હવે બહિર્ગોળ લેન્સ છે. બહિર્ગોળ લેન્સ વડે પ્રતિબિંબ વાસ્તવિક રચી શકાય છે. વાસ્તવિક અને સાચું પ્રતિબિંબ રચાય છે. મિત્રો, એ તમે જોયું હશે, અને તે પ્રતિબિંબ કેવું હશે? આભાસી અને ચત્તુ રચાતું હશે.
હવે મિત્રો તમે જાણ્યું હશે કે જ્યારે વરસાદ પડે છે ત્યારે આપણે આકાશ વરસાદ પડ્યા પછી થોડા સમયમાં સૂર્ય નીચાણવાળા વિસ્તારમાં હોય ત્યારે આપણને મેઘધનુષ્યના 7 રંગો જોવા મળશે. મેઘધનુષ્ય તમે જોયું હશે. તો મેઘધનુષ્યના કેવા રંગ હોય તો તમને ખબર છે, જાની, વાલી, પીનારા એટલે કે જાંબલી, નીલો, વાદળી, પીળો, ભૂરો, લાલ, નારંગી ને રાતો. એટલે આવા 7 રંગ તમારે યાદ રાખવા. તો આમ તો યાદ રહી જાય એવું જ છે. સૂર્યપ્રકાશ 7 રંગોનો બનેલો છે. સૂર્યપ્રકાશને સફેદ પ્રકાશ કહેવામાં આવે છે. આપણે સૂર્યનો પ્રકાશ કેવો હોય છે તો એ સફેદ કલરનો હોય છે. અને એ સફેદ કલરનો રંગ જ્યારે કોઈ વસ્તુમાંથી આપાત થઈને બહાર નીકળે છે ત્યારે તે વિવિધ જુદા જુદા રંગોમાં દેખાતી હશે. જેમ કે તમારી આસપાસની વસ્તુ કલરમાં તમને દેખાતી હશે. એ રીતે આપણે સૂર્યપ્રકાશનો વ્હાઇટ પ્રકાશની મદદથી આપણે આસપાસની વસ્તુઓને રંગીન જોઈ શકીએ છીએ. જ્યારે પ્રકાશ વસ્તુ પરથી પરાવર્તન પામી આંખમાં પ્રવેશે છે ત્યારે જ વસ્તુ આપણને દેખાય છે. તે તમને ખ્યાલ છે જ. મેઘધનુષ્ય તમે ત્યારે જ જોઈ શકો જ્યારે સૂર્ય તરફ તમારી પીઠ હોય. એટલે કે સૂર્ય અને મેઘધનુષ્ય એકબીજાની સામસામે એટલે કે પરસ્પર વિરુદ્ધ દિશામાં હોય છે. સૂર્ય અને મેઘધનુષ્ય પરસ્પર કઈ દિશામાં હોય છે? વિરુદ્ધ દિશામાં હોય છે. તો મિત્રો આજનું આપણું આ ચેપ્ટર અહીંયા પૂરું થાય છે. આપણે 2 લેક્ચરમાં ચેપ્ટરને પૂરું કર્યું. તો મિત્રો આ ચેપ્ટરમાં મને હું જેટલા મેન પોઈન્ટ્સ તમને કીધા છે એ પોઈન્ટ્સ યાદ રાખજો અને એ પોઈન્ટ્સ જ તમે મોડે કરજો. આને અંદરથી પૂછાશે, આની બહાર કશું નહીં પૂછાય. અને જો મિત્રો તમને કોઈ પોઈન્ટ્સ ના સમજ પડી હોય અથવા તો તમને ફરીથી સમજવું હોય, ડિટેલ્સમાં સમજવું હોય, ડીપમાં સમજવું હોય તો નીચે કોમેન્ટ કરી દેજો. આપણે એ પોઈન્ટ્સનો લગતી એક વિડીયો બનાવી દઈશું. અને આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરી દેજો. હજુ સુધી લાઈક ના કરી તો લાઈક કરી દો. તમારે એક નાની કોમેન્ટ કરી દેજો જેથી મને પ્રોત્સાહન મળે. અને સબસ્ક્રાઈબ કરજો. તેમજ તમારા વધારેમાં વધારે મિત્રો સુધી આ વિડીયોને શેર કરો જેથી અમારો આ વિડીયો બીજા લોકો પણ જોવે અને બીજા લોકોને પણ હેલ્પફુલ બની રહે. થેન્ક યુ મિત્રો.